ગુડ મોર્નિંગ ઓલ ઓફ યુ. પ્રીવિયસ વિડીયો લેક્ચરની અંદર આપણે અલગ અલગ ઓપરેટર્સ જોયા. આ ઓપરેટર છે એ કઈ ડાયરેક્શનમાં ક્યાં કઈ દિશામાં વર્ક કરે છે એ આપણે જોયું. લેફ્ટ ટુ રાઇટ, રાઇટ ટુ લેફ્ટ કેવી રીતે વર્ક કરશે, કેની પ્રાયોરિટી પહેલાં હશે અને કોની પ્રાયોરિટી છે પછી હશે એ પણ આપણે જોયું. હવે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે જોવાનું છે પ્રી પ્રોસેસર ઇન સી લેંગ્વેજ. પ્રી પ્રોસેસર, પ્રી પ્રોસેસર એટલે કે સી લેંગ્વેજનો પ્રોગ્રામ જ્યારે તમે પરફોર્મ કરવાનું સ્ટાર્ટ કરો છો ત્યારે વેરી ફર્સ્ટ ઓફ ઓલ તમારે આ પ્રી પ્રોસેસરથી તમારો પ્રોગ્રામ સ્ટાર્ટ કરવાનો રહેશે. પ્રી પ્રોસેસર એટલે શું, કેવા કેવા પ્રી પ્રોસેસર હોઈ શકે એ આપણે આ ટોપિકની અંદર જોવાનું છે. જોઈએ કેવી રીતે વર્ક કરે છે પ્રી પ્રોસેસર. પ્રી પ્રોસેસર ઇઝ અ પ્રોગ્રામ ધેટ પ્રોસેસ ધ સોર્સ કોડ બિફોર ઇટ પાસ્ડ થ્રુ ધ કમ્પાઇલર. શું કહે છે, પ્રી પ્રોસેસર છે એક ટાઈપનો પ્રોગ્રામ છે. શું છે, એક ટાઈપનો પ્રોગ્રામ છે જે શું વર્ક કરે છે, તમારું જે કોડિંગ છે સી લેંગ્વેજનો જે સોર્સ કોડ છે, જે તમારું કોડિંગ છે એ કોઈ પણ કમ્પાઇલર પાસે જાય અને કમ્પાઇલર પાસે પહોંચે. કમ્પાઇલર મીન્સ શું એ આપણે આગળ જોયું હતું, જો તમને યાદ હોય તો, કે કોઈ પણ યુઝર લેવલ લેંગ્વેજને મશીન લેવલ લેંગ્વેજની અંદર કન્વર્ટ કરવા માટે કમ્પાઇલરનો યુઝ થાય છે. તો કોઈ પણ તમારો સોર્સ કોડ જ્યારે તમે તમારા કમ્પ્યુટરની અંદર લખો છો પછી એના ઉપર પ્રોસેસ થશે અને આ પ્રોસેસ થયા પછી એ શું થશે, કમ્પાઇલ થશે. કમ્પાઇલ થશે એટલે તમારો કોડ છે એ મશીન લેંગ્વેજની અંદર કન્વર્ટ થશે કે જેથી મશીન તમારી લેંગ્વેજ, તમારો કોડ છે એ સમજી શકે. ઓકે, તો આ જે પ્રી પ્રોસેસર છે એ શું કરે છે, એ પ્રોસેસ કરે છે તમારા સોર્સ કોડની ઉપર. ક્યારે, કે તમારો કોડ કમ્પાઇલર પાસે પહોંચે એ પહેલાં એના ઉપર કંઈક પ્રોસેસ કરવાનું વર્ક કરે છે. ઇટ ઓપરેટ્સ અંડર ધ કંટ્રોલ ઓફ વોટ ઇઝ નોન એઝ પ્રોસેસર કમાન્ડ લાઇન ઓર ડાયરેક્ટિવ્સ. શું કહે છે, કેવી રીતે વર્ક કરે છે, કેવી રીતે પોતાના ઓપરેશન પરફોર્મ કરે છે, એના માટે એ જાણવું જરૂરી છે કે પ્રી પ્રોસેસર શું છે, ડાયરેક્ટિવ્સ શું છે. ઓકે, અહીંયા અલગ અલગ પ્રકારના પ્રી પ્રોસેસર ડાયરેક્ટિવ્સ શું છે અને કેવી રીતે વર્ક કરે છે આપેલું છે. તો વેરી ફર્સ્ટ ઓફ ઓલ છે હેઝ સાઇન. આ જે સાઇન છે એને આપણે હેઝ સાઇન કહી શકીએ, જે તમને કીબોર્ડની અંદર જોવા મળશે. હેઝ સાઇન એન્ડ ઇન્ક્લુડ, ઇન્ક્લુડ લખેલું છે. ઇન્ક્લુડનો મિનિંગ થશે કોઈ પણ ફાઇલ કે કોઈ પણ એવી વસ્તુ છે જે તમારે ઇન્ક્લુડ કરાવી છે, એન્ટર કરાવી છે તમારા પ્રોગ્રામની અંદર, એવો મિનિંગ થશે. જોઈએ એમનો મિનિંગ શું છે. તો સ્પેસિફાઈઝ ધ ફાઇલ્સ ટુ બી ઇન્ક્લુડેડ. કોઈ પણ ફાઇલને તમારા પ્રોગ્રામની અંદર ઇન્ક્લુડ કરાવવા માટે તમે આ ઇન્ક્લુડ ડાયરેક્ટિવનો યુઝ કરી શકો છો. ત્યાર પછી નેક્સ્ટ વન છે હેઝ સાઇન ઇફ ડાયરેક્ટિવ. આ ઇફ એલ્સ શું છે એ આપણે આગળ બ્રીફમાં ભણવાનું આવશે. અત્યારે જોઈએ તો જસ્ટ કન્ડિશન ચેક કરવા માટે ઇફનો યુઝ થાય છે. ટેસ્ટ કમ્પાઇલ ટાઈમ કન્ડિશન, તમારો પ્રોગ્રામ જ્યારે કમ્પાઇલ થાય છે, કમ્પાઇલરનો યુઝ કરી તમારો પ્રોગ્રામ જ્યારે કમ્પાઇલ થશે ત્યારે કન્ડિશનને ચેક કરાવવા માટે આ હેઝ સાઇન એન્ડ ઇફનો યુઝ થાય છે. ત્યાર પછી નેક્સ્ટ વન છે હેઝ સાઇન એલ્સ. સ્પેસિફાય વેન હેઝ સાઇન ઇફ ટેસ્ટ ફેલ્સ. શું કહે છે, ક્યારે યુઝમાં આવશે, જ્યારે તમે ઇફથી જે કન્ડિશન ચેક કરાવી છે ફેલ થાય છે ત્યારે તમે આ જે હેઝ સાઇન એલ્સ છે એમનો યુઝ કરી શકો છો. તો આટલા જે ડાયરેક્ટિવ છે એ તમારે અત્યારે આપણે જે પ્રોગ્રામ પરફોર્મ કરશું એમની અંદર ક્યાંક ને ક્યાંક જોવા મળશે. ત્યાર પછી બીજા જે અલગ અલગ ડાયરેક્ટિવ છે જેમાં ફર્સ્ટ વન છે હેઝ સાઇન એન્ડ ડિફાઇન. આનો મિનિંગ સેના, આનો યુઝ સેના માટે થશે, તો કોઈ પણ વેરિયેબલ ડિફાઇન કરવો છે એવા ટાઈમે તમે હેઝ સાઇન ડિફાઇનનો યુઝ કરી શકો છો. નેક્સ્ટ વન છે અનડિફાઇન. કોઈ એવો વેરિયેબલ છે જેને તમે ડિફાઇન કર્યો નથી તો એવા ટાઈમે તમે અનડિફાઇન ડાયરેક્ટિવનો યુઝ કરી શકો છો. ધેન નેક્સ્ટ વન છે ઇફ ડિફાઇન. ડિફાઇન કરેલો છે કે નહીં એવી કન્ડિશન ચેક કરાવી છે એવા ટાઈમે તમે હેઝ સાઇન ઇફ ડિફાઇનનો યુઝ કરી શકો છો. નેક્સ્ટ વન છે એન્ડ ઇફ. આ જે ઇફ સ્ટાર્ટ કર્યું છે એને એન્ડ કરવા માટે એન્ડ ઇફનો યુઝ થશે. એન્ડ નેક્સ્ટ વન છે હેઝ સાઇન ઇફ નોટ ડિફાઇન. જો તમે ડિફાઇન કરેલું નથી, કોઈ પણ વેરિયેબલ છે, કોઈ પણ ફાઇલ છે એ ડિફાઇન કરેલી નથી, આવા ટાઈમે તમે આમનો યુઝ કરી શકો છો. આ રીતે કન્ડિશન ચેક કરવા માટે ઇફ
if define if not define આ બધાનો યુઝ થશે તો આ રીતે અલગ અલગ ડાયરેક્ટિવ્સ છે જે વર્ક કરે છે કેવી રીતે આપણે ડાયરેક્ટિવ નો યુઝ કરી શકીએ નેક્સ્ટ વન જોશું